હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ બે અલગ રીતે મૂળાની ભાજી બનાવવાની રેસીપી. એકદમ ટેસ્ટી, ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 4 મૂળા લીધા છે. મૂળાને એકદમ સારી રીતે ધોઈ પાનને પણ ધોઈ લેવાના છે. ત્યારબાદ આપણે મૂળાને પાનથી અલગ કરી લઈશું અને હવે આપણે જે પાન છે એને આપણે લેવાના છે. ત્યારબાદ ઉપરથી આ રીતે જે જાડા દાંડા છે એને કાઢી લઈશું અને હરેક એક પાનને આપણે ચેક કરી લેવાના છે. કોઈ પાન ખરાબ હોય તો આપણે કાઢી લઈશું. સાથે કોઈ પાનમાં આ રીતે જાડું દાંડું હોય, નસો હોય જાડી, તો એને પણ આપણે આ રીતે કાઢી નાખવાનું છે. તો અહીં મેં બધા જ પાનને આ રીતે સાફ કરી બંચ બનાવી લીધું છે. હવે આપણે આ મૂળાના પાનને આ રીતે લાંબા કટ કરી લઈશું. તો પાન કટ થઈ ગયા છે, સાઈડમાં રાખીશું. બીજી બાજુ મેં મૂળાને છાલ કાઢી લીધી છે અને બે બાઉલમાં બે મૂળા રાખ્યા છે. આપણે બે અલગ રીતે બનાવવાના છે એટલે આપણે એને અલગ રીતે સુધારીશું. તો બે મૂળાને આપણે આ રીતે ગોળ સ્લાઇસમાં સુધારીશું. બહુ વધારે પડતા પતલા પણ નહીં અને એકદમ જાડા પણ નહીં, એવા આ રીતે મીડિયમ સાઇઝના આપણે સ્લાઇસ કરવાની છે. સ્લાઇસ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજા મૂળાને પણ કટ કરશું. તો એને આપણે વચ્ચેથી આ રીતે બે ભાગ કરશું. ત્યારબાદ ફરીથી એમાં બે ભાગ લગાવી એક મૂળાને 4 પીસમાં આપણે કટ કરવાના છે અને નાના પતલા આપણે આ રીતે એને કટ કરી લઈશું. તો એકદમ સરસ આપણા મૂળા જલ્દીથી ચડી જશે એવા આપણે આ પીસ બનાવ્યા છે. તો હવે આપણે ભાજી બનાવીશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને એમાં એક નાની ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને લો કરશું અને 3/4 કપ જેટલું આપણે બેસન લીધું છે એને આપણે ઉમેરી તેલમાં સાતળી લઈશું. ગેસની ફ્લેમ લો રાખી બેસનને આપણે સાતળવાનું છે. કન્ટિન્યુ હલાવતા રહીશું જેથી બેસન આપણું બળે નહીં. તો લગભગ 2 થી 3 મિનિટનો ટાઈમ લાગશે લો ફ્લેમ ઉપર. તો 2 થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે બેસન આપણું એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ સરસ અરોમા આવે છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને બેસનને આપણે પ્લેટમાં કાઢી ઠંડુ થવા માટે મૂકી દઈશું. બેસનને આપણે કાઢી લીધું છે પ્લેટમાં ઠંડુ થવા માટે. હવે આપણે સેમ પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન સૂકી મેથી ઉમેરીશું. મેથીને આપણે એકદમ સારી રીતે થવા દઈશું. તમે જોઈ શકો છો મેથીનો કલર ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. રાઈ અને જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે જે સ્લાઇસ કરેલા મૂળા હતા એને આપણે ઉમેરી દઈશું અને તેલમાં આપણે એને સાતળી લઈશું. સાથે અહીંયા મેં એક મોટા મરચાંમાંથી 4 પીસ કર્યા છે એને પણ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સાતળશું. તો લગભગ 1 મિનિટ સુધી આપણે તેલમાં મૂળાને સાતળી લેવાના છે. મૂળા સાતળાઈ જાય ત્યારબાદ આપણે મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી હળદર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરશું. હવે આપણે મૂળાને લગભગ 2 થી 3 મિનિટ સુધી આ રીતે તેલમાં ચડવા દેવાના છે એટલે મૂળા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો લગભગ 2 મિનિટ બાદ આપણા મૂળા એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે જે મૂળાની ભાજી સુધારી હતી એમાંથી અડધી ભાજી આપણે ઉમેરી દેવાની છે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. અત્યારે તમને ભાજી થોડી વધારે લાગે છે પણ જેમ જેમ હલાવશો એમ ભાજી થોડી શ્રિંક થશે. ભાજી મૂળા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. મને હળદર થોડી ઓછી લાગે છે એટલે વધુ હું 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી છું અને સાથે આપણે જે બેસન શેક્યું હતું એ આપણે બધું જ ઉમેરી દેવાનું છે. 1/4 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. તમે ગળ્યું ના ખાતા હો તો ખાંડ સ્કીપ કરી શકો છો. અડધી ચમચી લાલ મરચું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમને મારી આજની રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડો પાણીનો છંટકાવ કરીશું. પાણી ઉમેરવાનું નથી, હાથમાં લઈ થોડું છાંટવાનું જ છે અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી બધું જ ફરીથી એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે કવર કરશું અને કવર કરીને લગભગ 1.5 થી 2 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. ગેસની ફ્લેમ લો રાખવાની છે. તો 1.5 થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા મૂળા અને ભાજી લોટ બધું જ સરસ ચડી ગયું છે. ફરીથી એકવાર મિક્સ કરશું અને ગેસની ફ્લેમ બંધ કરી આપણે એને સર્વિંગ બોલમાં સર્વ કરશું. હવે આપણે ફરીથી બીજી રીતે ભાજી બનાવીશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું. તેમાં 1 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન મેથી ઉમેરીશું અને મેથીને આપણે
થોડી થવા દઈશું. મેથીનો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ હવે આપણે 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. સાથે આપણે જે મૂળાને કટ કર્યા હતા એ આપણે બધા જ મૂળા ઉમેરી દેવાના છે અને તેલમાં આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો મૂળાને મેં લગભગ તેલમાં 1 મિનિટ સુધી સાતળી લીધા છે. હવે આપણે મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે કવર કરી 1.5 થી 2 મિનિટ સુધી ફરીથી મૂળાને કૂક કરીશું, જેથી મૂળા એકદમ સરસ ચડી જાય. 1.5 થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે મૂળા એકદમ સરસ ચડી ગયા છે. હવે ફરીથી આપણે જે અડધી મૂળાની ભાજી બચી હતી એ બધી જ ભાજી આપણે ઉમેરી દેવાની છે અને એકદમ સારી રીતે મિક્સ કરશું. તમને આ રીતે બનાવી એ મૂળાની ભાજી અને આગળ જે ચણાના લોટવાળી બનાવી એ બેમાંથી કઈ તમારી ફેવરેટ છે અને તમને કઈ ગમે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. તો તમે જોઈ શકો છો કે મૂળાની ભાજી મૂળા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. વધુ આપણે 1 થી 1.5 મિનિટ સુધી આ રીતે કૂક કરી લઈશું. તો હવે એકદમ સરસ મૂળાની ભાજી ચડી ગઈ છે. તો ગેસની ફ્લેમને બંધ કરશું અને ગરમા ગરમ 2 મૂળાની ભાજીને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. શિયાળામાં જેને ખાવાની મજા પડી જાય એવી 2 અલગ રીતથી મૂળાની ભાજી બનીને તૈયાર છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂર બનાવજો અને કેવી બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.